જય ગિરનારી મિત્રો મિત્રો આજે સૌથી વધારે કોઈ સમસ્યા હોય ને માણસોને તો એ છે કફ ફેફસામાં કફ જમા થઈ ગયેલા દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે તો એના ઉપર આપણે એક અદ્ભુત પ્રયોગ લઈને આવ્યા છીએ આ પ્રયોગ એવો છે કે તમે દર 6 મહિને એકવાર આ પ્રયોગ કરશો ને તો તમારા શરીરમાં જે ફેફસામાં જૂનો જે કફ હચવાયેલો છે ને એ બધો કફ નીકળી જશે આવો એક દિવ્ય પ્રયોગ છે ખાસ વિડિયો અંત સુધી જોજો ખૂબ મજા આવશે ખૂબ નવું જાણવા મળશે આપણે ટાઇટલ પણ એવું જ માર્યું છે કે તમારા ફેફસાને તમે 100 વર્ષ સુધી કામ કરતા રાખશો 100 વર્ષ સુધી અકબંધ રહેશે હવે તમને ખ્યાલ હશે મિત્રો કે આજે લોકો ધૂમ્રપાન સૌથી વધારે કરનારા લોકો છે ગામડામાં એટલા છે શહેરમાં એટલા જે ધૂમ્રપાન કરે છે અથવા તો અન્ય કોઈ પણ વ્યસન છે એના સૌથી વધારે વસ્તુ જો ડેમેજ થતી હોય તો ફેફસા એમાં ધૂમ્રપાન વાળાના ફેફસા સાવ ખાલી થઈ જાય છે અમુક ઉંમરે તો જો આ ધૂમ્રપાન કરતા વ્યક્તિઓ પણ આ પ્રયોગ કરશે ને તો એના ફેફસા છે ને દિવસે ને દિવસે ક્લીન થતા જશે ચોખ્ખા થઈ જશે બરાબર એટલું આ અદ્ભુત કામ છે એટલે 20 દી તમારે પ્રયોગ કરવાનો દર 6 મહિને કેટલા દિવસ 20 દિવસ આ પ્રયોગ કરવાનો છે બરાબર સારું મિત્રો શરૂઆત કરીએ કઈ કઈ વસ્તુ લેવાની છે અને કેવી રીતે તમારે પ્રયોગ કરવાનો છે પહેલી વસ્તુ છે 2 ચમચી મધ બરાબર મધ છે ને મિત્રો એ ચોખ્ખું મળે તો પ્રયત્ન કરવો ગામડામાં કોઈ જગ્યાએ તમને ચોખ્ખું મળી જાય તો તમારે પહેલો પ્રયત્ન એ કરવાનો કે ચોખ્ખું મધ મળે બરાબર બાકી જે આ કંપનીઓ વેચે છે એમાં તો મોટા ભાગની કંપનીઓમાં એસેન્સ અને ખાંડની ચાહણી એવું મિક્સિંગ કરેલું હોય છે જોવા મળે છે બરાબર પણ ચોખ્ખું મધ છે એનું એમ માનો ને કે જબરજસ્ત વેલ્યુ છે બરાબર અને એક બીજી વસ્તુ તમારે લેવાની છે લીંબુનો રસ 1 ચમચી આ માત્રા ખાસ યાદ રાખજો 2 ચમચી મધ 1 ચમચી લીંબુનો રસ અને ત્રીજી વસ્તુ છે મિત્રો 1 ચમચી આદુનો રસ બરાબર હવે આ ત્રણેયનું એવી રીતે કોમ્બિનેશન થાય ઘણા લોકોને એવો પ્રશ્ન કે ભાઈ આદુ તમને ગરમ લાગે એની સામે જો અહીંયા મધ આપેલું છે 2 ચમચી આ આખું બેલેન્સ કરે છે બરાબર આ જે આ પ્રયોગ છે ને આખું શું કરે છે તમારું બેલેન્સ કરવાનું કામ કરશે એવી ત્રણેય આઈટમ એવી એમાં મિક્સ કરવામાં આવી છે હવે આનો પ્રયોગ તમારે કેવી રીતે કરવો અને કેવી રીતે તેનો ફાયદો ઉઠાવી શકો એ ખાસ સાંભળજો મિત્રો એ પહેલા એક ખાસ વિનંતી છે અમારી મહેનત પસંદ આવે તો એક વિડીયોને એક લાઈક જરૂર આપજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો મિત્રો અસંખ્ય લોકો દરરોજ આપણે કોમેન્ટ સારી કરે છે એમાં એક મિત્ર છે હિતેશ જોશી અસંખ્ય વાર એણે આપણા વિડીયોમાં કોમેન્ટ કરી છે અને અસંખ્ય વાર એને લાઈક પણ આપી છે એનો ખૂબ ખૂબ આભાર આપણે દરરોજ એક મિત્રોને યાદ કરીએ હવે આગળ વધીએ આપણે કે આ જે મિશ્રણ તમે બનાવી લીધું આનો પ્રયોગ તમારે સવારે કરવાનો છે નરેણા ઉઠી અને આ જે બનાવેલું છે ને સવારે જ બનાવી લેવું બરાબર 2 ચમચી મધ નાખી 1 લીંબુનો રસ આદુનો રસ નાખીને બનાવી લેવું તૈયાર મિક્સિંગ સવારે ઉઠી અને પી લેવાનું છે બરાબર પછી 1 કલાક સુધી કંઈ ખાવા પીવાનું નથી આ યાદ રાખજો 1 કલાક સુધી આને પોતાનું કામ કરવા દેજો બરાબર 1 કલાક સુધી આને પોતાનું કામ કરવા દેજો આ પ્રયોગ તમારે કેટલા દિવસ કરવાનો છે માત્ર 20 દિવસ એટલે કે 20 સવારે ઉઠી અને 20 દિવસ આ પ્રયોગ કરી લેવાનો તમારા ફેફસા છે ને એકદમ ક્લીન બની જશે ચોખ્ખા બની જશે જેમાં જે જૂનો કફ છે ને બધો નીકળી જશે આ ગેરંટેડ પ્રયોગ છે મિત્રો અને તમે એકવાર આ જરૂર અપનાવજો દર 6 મહિને એકવાર આ કરી લેવું જે ધૂમ્રપાન કરે છે એ લોકો તો ખાસ આ પ્રયોગ કરજો એને ખૂબ સફળતા મળશે બરાબર અને તમને એમ થતું હશે કે ભાઈ આ તમે 100 વર્ષ સુધીનું લખ્યું છે તો કુદરતે આપણને મિત્રો અહીંયા જીવવા માટે 100 વર્ષ માટે જ મોકલા હતા પણ આપણે જો અલગ અલગ પ્રકારના વ્યસનો કરીએ ને ધૂમ્રપાન દારૂ આથી અલગ અલગ એવા વ્યસનો એવો ખોરાક એવું કેમિકલના ઉપયોગ કરીએ ને કે આપણી ઉંમર ધીમે ધીમે ઘટતી ગઈ બાકી તો કુદરત તો એમ જ કે ભાઈ મનુષ્યની ઉંમર સરેરાશ 100 વર્ષ જીવવાની કુદરતે આપી હતી પણ આપણે એમાં થોડો ગોટાળો એવો કરી નાખ્યો કે આપણી ઉંમર ઘટાડી દીધી છે તો આપણા આ જે ફેફસા છે એને તમારે મજબૂત રાખવા હોય ક્લીન રાખવા હોય તો આ પ્રયોગ તમે અચૂક કરજો બરાબર અને હા વિડીયો પસંદ આવ્યો હોય તો કોઈને કોઈ વ્યક્તિને જરૂર શેર કરજો શેર કરવાથી આપણા આયુર્વેદનો 100% મિત્રો વિકાસ થાય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી તમારો ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન જય આયુર્વેદ